લાગે છે કે તરસે મારો જીવડો હાલી જાય છે અહીંયા ક્યાંય આજુબાજુમાં કોઈનું સરોવર નથી ક્યાંય આકાશ એવી બગલી પણ નથી ભમતી હશે ક્યાં સરોવર એની મને પણ સમજણ નથી પડતી અરે લાગે છે આ બાજુ બગલી ભમતી હોય એવું મને લાગે છે જરા અહીંયા જઈને તપાસ કરું અને જો કદાચ પાણી હોય તો પાણીથી મારી તરસ મિટાવી લઉં અરે અરે કવિરાજ આ શું કરો છો અરે તમે કોણ છો અરે કે હું ચામુંડેશ્વર નગરીનો પ્રધાન છું અરે કે પ્રધાન શ્રી તરસે મારો જીવડો ચાલ્યો જતો તો આ પાણી જોઈ અને પાણીથી હું મારી તરસ મિટાવતો હતો પ્રધાન શ્રી અરે કે અમારા રાજાનો હુકમ છે કે આ નગરીમાં જો પાણી પીવું હોય તો અમારા રાજાનું નામ લેવું પડે અરે કે પ્રધાન શ્રી આ તો તમે શિવ હાથ કરો છો એક પાણી માટે આવું ચાલે છે હા અહીંયા એવું જ ચાલે છે અમારા રાજાનું નામ લેવું પડે જો પાણી અરે પ્રધાન શ્રી ફક્ત એક પાણી પીવા માટે મારે તમારા રાજાનું નામ લેવું પડે અરે કે કવિરાજ પાણી પીવું હોય તો મારું નામ લેવું પડશે અરે કે મહારાજા અમદાવાદ જેવી સિટીઓની અંદર માણસો પરબ બંધાવી અને પાણીના અન્નદાન કરે છે અને માટે તમે કહો છો કે પાણી પીવું હોય તો મારે તમારું નામ લેવું પડે અરે કે અમદાવાદ સિટીમાં પાણી પાતા હોય પણ અમે કોઈને નથી પાણી પાતા અહીંથી હાલ્યા જાવ કવિરાજ અરે કે મારા પ્રભુ ઘોર કળિયુગ પ્રભુ અરે કે જાંબુના રાજા એક પાણી પીવા માટે તો હું મારા રામનું નામ નહીં છોડું જાંબુના રાજા અરે કે અહીંથી ચાલ્યા જાવ અને તમારા રામ કોણ છે
અત્યારે તો જાંબુના રાજા હું નથી કહેતો, એ તો સમય આવ્યો હું તમને બતાવીશ. હઈ રે નહીં છોડો રે રોમાનો નામ નહીં છોડો. છોડો રે રોમાનો નામ નહીં છોડો. બતાવે વાજા રોમાનો નામ નહીં છોડો. અરે કે કવિરાજ કે તારા રામ સત્ય હોત તો સરોવર બંધાવીને પાણી પીજે. હરે કે જાંબુના રાજા ભક્તિ કરતા કરતા મારા માથાના અને મારી દાઢીના દોડા આવી ગયા છે. અત્યાર સુધી તો મારા પ્રભુ મને નથી મળ્યા. મને એવું લાગે છે આવી ગયા છે. આજ તમે મને આવા મેણલા મારો છો ને, તો હું મારા નાથને જરૂર આ દખની વાત કરીશ અને મારા પ્રભુને પોકારીને આ વાતની હું જાણ કરીશ. જાંબુના રાજા અરે કે માથામાં તો તળા આવી ગયા છે, શું તમે સરોવર બંધાવના છો? હરે કે જાંબુના રાજા મારણ વાળો પણ રામ છે અને રાખાણ વાળો પણ રામ છે. જાંબુના રાજા જોઈ લેશું. અરે નામ મારો નથી બન્યું રે જામતા, કેટલા ના મેણા ટોણા રે કાઢેલા મારા રો. નામ મારો નથી બન્યું રે જામતા, કેટલા ના મેણા ટોણા રે કાઢેલા મારા રો. સારે ભાઈઓ રે વાળો જગાડો હે ભગવાન, જગાડો હે ભગવાન. મારે કુંવર વાળો જગાડો હે ભગવાન, જગાડો હે ભગવાન. અરે જોગો સરનારાય પ્રભુ દિલડા ડોબાય. દિલડા ડોબાય પ્રભુ બનેડા બોધાય.
કે આ વન્ય દર કોણ પુકાર પાડી રહ્યું છે? હરે કે પ્રભુ આપનો એક પ્રેમ ભક્ત કવિરાજ પુકાર પાડે છે પ્રભુ. હરે કે મારા પ્રેમ ભક્ત કવિરાજ કહો શા માટે પુકાર પાડી રહ્યો છે? હરે કે મારા નાથ શી વાત કરું તમને. આજ હું એક જાંબુસર નગરીની અંદર ગયો ને પ્રભુ, તો મને તેમના સરોવરમાંથી પાણી ના પીવા દીધું. અને પ્રભુ તમારા નામથી ને મને એટલો બધો માર માર્યો છે ને પ્રભુ, તમારી ભક્તિ કરવાને લાયક પણ નથી પ્રભુ. હરે કે મારા પ્રેમ ભક્ત કવિરાજ ભલે તમને પાણી ના પીવા દીધું હોય અને પરંતુ મેણું માર્યું હોય કે તારા રામ એવા સત્ય હોય તો જાતે સરોવર બંધાવીને પાણી પી શકે છે. પરંતુ મારા પ્રેમ ભક્ત કવિરાજ આપણે એક સરોવર બંધાવો. હરે કે મારા નાથ આજ હું ઓલા ગામ, કાલ હું ઓલા ગામ, હું રહ્યો ભટકતો ભાવો. નથી તો પ્રભુ મારી પાસે ધન લક્ષ્મી મિલકત, હું કઈ રીતે બચાવું પ્રભુ. હરે કે મારા પ્રેમ ભક્ત કવિરાજ એ બધી ચિંતા તમે છોડી દો, ફક્ત તમારે મહેનત જ કરાવવાની છે. હરે મારા ત્રિલોકના નાથ, તો હું જરૂર બંધાવીશ પ્રભુ. જરૂરથી મારા પ્રેમ ભક્ત કવિરાજ. રે આજે કવિરાજ બોલાવે યો